નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય આંકડાશાસ્ત્રના ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। બે લેક્ચરમાં આપણે આંકડાશાસ્ત્રની વ્યાખ્યા, તેનો ઉદ્ભવ અને વિકાસ, 19મી અને 20મી સદીના અંતમાં આંકડાશાસ્ત્રનો ઉદ્ભવ, કયા સમિતિની રચના થઈ હતી, આનો આપણે અભ્યાસ કર્યો। તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે એક નવા અધ્યાય મીન્સ કે એના પારિભાષિક શબ્દો જોશું જે ડગલે અને પગલે આપણે દાખલાઓમાં ઉપયોગી થશે। તો એવા પારિભાષિક શબ્દો તરફ આપણે આગળ વધીએ, જેમાં પ્રશ્ન નંબર 6 એવી છે કે વ્યાખ્યાઓ એટલે પારિભાષિક શબ્દો છે। તો પહેલો પારિભાષિક શબ્દ એવો છે કે સમષ્ટિ। સમષ્ટિ કોને કહી શકાય? તો કે તપાસના ક્ષેત્રને આવરી લેતા તમામ એકમોના સમૂહને સમષ્ટિ કહે છે। દાખલા તરીકે ભારતમાં દર 10 વર્ષે થતી વસ્તી ગણતરી। સમષ્ટિ મીન્સ શું કહી શકાય કે કોઈ પણ ક્ષેત્રની તમે તપાસ કરતા હોય, કોઈ પણ ક્ષેત્રની તપાસ કરતા હોય, કોઈ પણ ફિલ્ડની તપાસ કરતા હોય, તો એના બધા એકમ આવી જવા જોઈએ। હું એમ કહું કોઈ એક સ્કૂલના વિદ્યાર્થીઓની તપાસ, તો એમાં બધા વિદ્યાર્થીઓને તપાસ કરવામાં આવે, બધા વિદ્યાર્થીઓને આવરી લેવામાં આવે, તો એ મારી એક સમષ્ટિ થઈ। તો એવી જ રીતે ભારતમાં દર 10 વર્ષે વસ્તી ગણતરી થાય, તેમાં બધા લોકોનો સમાવેશ કરવામાં આવે, તો એ આપણી વસ્તી ગણતરીને સમષ્ટિ હું કહી શકું। બીજું નિદર્શ તરફ આપણે આગળ વધીએ। નિદર્શ કોને કહેવાય? તો કે સમષ્ટિમાંથી યાદચ્છિક રીતે પસંદગી પામેલા પ્રતિનિધિરૂપ એકમોના સમૂહને સમષ્ટિ કહે છે, નિદર્શ કહે છે। દાખલા તરીકે અનાજની ખરીદી કરતી વખતે લેવામાં આવતું મુઠ્ઠીભર અનાજ। હવે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એવો થાય કે નિદર્શ અને સમષ્ટિમાં ફેર શું છે? તો જો સમષ્ટિ હોય, દાખલા તરીકે આપણે અનાજની ખરીદી કરીએ, ઘઉંની ખરીદી કરીએ, ત્યારે આખું જે ઘઉંનું બાજકું રહેલું છે એ આખા ઘઉંના બાજકાને આપણે સમષ્ટિ કહી શકાય। પરંતુ આપણે આવું નથી કરતા ખરીદી વખતે, એમાંથી શું કરીએ? મુઠ્ઠી એક ભરી લઈએ અનાજ, અને એની જ આપણે જોઈએ તો જે તમારા હાથમાં જે મુઠ્ઠીભર અનાજ છે એ તમારો નિદર્શ થયો, જેને શેમાંથી પસંદ કર્યું? તો કે સમષ્ટિમાંથી। તો કે સમષ્ટિમાંથી યાદચ્છિક રીતે પસંદગી પામેલા પ્રતિનિધિરૂપ એટલે મોનિટરિંગ કરતા મુખ્ય એકમો હોય, એ મુખ્ય એકમોનો જે સમૂહ બનાવવામાં આવે એને આપણે શું કહેવાય? નિદર્શ કહેવાય। દાખલા તરીકે આ બેસ્ટ કે અનાજની ખરીદી કરતી વખતે આપણે આખી ગુણ નથી લેતા હાથમાં, એમાંથી શું કરીએ કે થોડોક જ અનાજ લઈએ, તો આખી જે ગુણ રહી આખી સમષ્ટિ છે ઘઉંની, પરંતુ તેમાંથી આપણે એક મુઠ્ઠીભર જ અનાજ લઈએ છીએ, જે મુઠ્ઠીમાં જેટલા એકમો છે એને આપણે નિદર્શ કહી શકીએ છીએ। પરિસ્થિતિ એક વખત સમષ્ટિ એટલે તો કે આખા જેની તપાસ કરીએ છીએ તે આખું ક્ષેત્ર આવરી લેવાના, એના બધા એકમોને એમાં આવરી લેવાના। નિદર્શ એટલે સમષ્ટિમાંથી અમુક જ એકમોનો તમે આવરો, અમુક જ એકમોનો સમાવેશ કરો, આ નિદર્શ। બે ડિફરન્સ છે। સમષ્ટિ એટલે બધા એકમોનો સમાવેશ થાય, નિદર્શ એટલે સમષ્ટિમાંથી જ થોડાક એકમોને પસંદ કરવામાં આવે, એ આપણો નિદર્શ કહી શકાય। ત્રીજી વ્યાખ્યા તરફ આગળ વધીએ। સમષ્ટિ તપાસ। તપાસ એટલે આપણને ખબર છે તેની જાંચ કરવી, એમ એને વિશે જાણવું। તો કે સમષ્ટિમાં જ રહેલા તમામ એકમો વિશે માહિતી મેળવવામાં આવે, એટલે સમષ્ટિમાં જેટલા એકમ હોય બધા એકમની માહિતી મેળવવામાં આવે, તો એને આપણે કેવું કહી શકાય? સમષ્ટિ તપાસ કહી શકાય। દાખલા તરીકે ભારતમાં દર 10 વર્ષે થતી વસ્તી ગણતરીમાં ભારતના લોકોમાં બધાયનો સમાવેશ કરવો પડે, યંગ અવસ્થા, નાના બાળકો, વૃદ્ધાઓ, આ બધાને આપણે એમાં ગણતરી કરવી પડે, તો જ આપણને ભારતની વસ્તી ગણતરી મળી શકે। એટલે કે ભારત સમષ્ટિમાં રહેલા જેટલા એકમો છે એ બધા એકમોની તમે માહિતી મેળવો તો એને સમષ્ટિ તપાસ કહેવાય। દાખલા તરીકે ભારતમાં 10 વર્ષે થતી વસ્તી ગણતરીમાં ભારતના લોકો। ચોથી વ્યાખ્યા નિદર્શ તપાસ। તો કે નિદર્શ તપાસ કોને કહેવાય? નિદર્શમાં રહેલા તમામ એકમો વિશે માહિતી મેળવવામાં આવે, તેને નિદર્શ તપાસ કહે છે। હવે નિદર્શમાં જેટલા એકમો હોય એટલા એકમો વિશે માહિતી મેળવવામાં આવે તો નિદર્શ તપાસ કહેવાય। દાખલા તરીકે ડોક્ટર દ્વારા થતા દર્દીના લોહીની તપાસ, આપણા રિપોર્ટ કરવામાં આવે તો ડોક્ટર બધું લોહી નથી લેતા, થોડુંક એક ઇન્જેક્શનનો એક ભાગ જ લઈ લે, તો એ સમષ્ટિ। જો બધા લોહીની તપાસ કરે આખા લોહીની, તો એ સમષ્ટિ તપાસ થાય, પરંતુ એમાંથી થોડોક જ ભાગ લે અને એની જ તપાસ કરે, તો એ કેવી તપાસ થાય? નિદર્શ તપાસ। હજી એનો ડિફરન્સ સમજીએ। આખી ગુણ ઘઉંની ભરેલી છે, એનો દાણે દાણો તમે ચેક કરો તો એ સમષ્ટિ તપાસ થાય, પરંતુ એમાંથી જો મુઠ્ઠી ભરીને મુઠ્ઠીભરમાં જેટલું અનાજ છે એટલાની જ તપાસ કરીએ તો એ આપણે થઈ ગઈ નિદર્શ તપાસ થઈ। આ બે ડિફરન્સ।
સમષ્ટિ એટલે બધા એકમો વિશે માહિતી મેળવવામાં આવે. નિદર્શ એટલે તો કે સમષ્ટિનાથી થોડાક એકમો પસંદ કરી એના વિશે જ આપણે જોઈએ. અને સમષ્ટિ તપાસ એટલે સમષ્ટિમાં જેટલા એકમો છે બધા વિશે માહિતી મેળવવામાં આવે. નિદર્શ તપાસ એટલે સમષ્ટિમાંથી જે એકમો પસંદ થયા છે એના વિશે જ ખાલી માહિતી મેળવવામાં આવે. નિદર્શ તપાસ. આગળ વધીએ. પાંચમું, સમષ્ટિનું કદ. તો કે સમષ્ટિનું કદ એટલે શું? કદ એટલે એક જાતનો પરાળ કે આપણે એવું પણ કહી શકીએ કે સંખ્યાઓ. તો કે સમષ્ટિમાં રહેલા તમામ એકમોના સમૂહને સમષ્ટિનું કદ કહે છે. જેટલા એકમો ભેગા થાય એનો સમૂહ બને એને સમષ્ટિનું કદ કહેવાય. પરંતુ શેમાં? તો કે સમષ્ટિમાં જેટલા એકમો હોય. સમષ્ટિમાં જેટલા એકમો છે એનો સમૂહ બનાવવો એટલે શું થયું? સમષ્ટિનું કદ. જેને સમષ્ટિના કદને સંકેતમાં n વડે, કેપિટલ n વડે દર્શાવાય છે. આ પારિભાષિક શબ્દો જે વિદ્યાર્થી મિત્રો તમને કેપિટલ n આપે એટલે તરત લાઈટ થવી જોઈએ કે સમષ્ટિનું કદ આપેલું છે. અથવા તો આપણે એવું પણ કહી શકીએ કે સમષ્ટિ આપેલી છે. તો કે સમષ્ટિમાં જેટલા એકમો છે એનો સમૂહ બનાવો અને જે કદ મળે તમને એને સમષ્ટિનું કદ કહેવાય, જેને સંકેતમાં કેપિટલ n વડે દર્શાવાય છે. એવી જ રીતે નિદર્શનું કદ. વિદ્યાર્થી મિત્રો, નિદર્શમાં જેટલા એકમો હોય એનો જે સમૂહ બને એને નિદર્શનું કદ કહેવાય, જેને નિદર્શના કદને સંકેતમાં સ્મોલ n વડે દર્શાવાય છે. એટલે કે નિદર્શમાં જે એકમો હોય એનો એક સમૂહ બનાવો તો એને સ્મોલ n વડે દર્શાવાય અને નિદર્શનું કદ કહેવાય. બેનો ડિફરન્સ છે. સમષ્ટિમાં જે સમૂહ રહેલા છે એનો કદ બનાવો, એનો સમૂહ બનાવો તો એ સમષ્ટિનું કદ. નિદર્શમાં જેટલા એકમો છે એનો સમૂહ બનાવો તો એ આપણો નિદર્શનું કદ છે. ફરીથી એક વખત બધા ઉદાહરણો સહિત સમજીએ. સમષ્ટિ એટલે જેટલા તપાસના એકમો બધા આવરી ગયો તો એ સમષ્ટિ થઈ ગઈ. બધા એકમો આવરો તો એ સમષ્ટિ. સમષ્ટિમાંથી થોડોક ભાગ પસંદ કરી અને ઈ એકમો રહ્યા એને નિદર્શ કહેવાય. સમષ્ટિમાં જેટલા એકમો છે એ બધાયની તપાસ કરો તો એ સમષ્ટિ તપાસ. નિદર્શમાં જેટલા એકમો છે એની તપાસ કરો એ નિદર્શ તપાસ. સમષ્ટિનો જે સમૂહ બનાવો અને તમને જે કદ મળે એને સમષ્ટિનું કદ. નિદર્શનો એક સમૂહ બનાવો, નિદર્શનું જે કદ મળે એને નિદર્શનું કદ. સમષ્ટિના કદને કેપિટલ N, નિદર્શના કદને સ્મોલ n વડે આપણે દર્શાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ 6 વ્યાખ્યાઓ તમારે ફેરબુકમાં લખવાની છે અને પાકી કરવાની રહેશે. દરેક ડગલે ને પગલે આ પારિભાષિક શબ્દો ઉપયોગી થશે. તો નેક્સ્ટ લેક્ચરમાં મળીશું ત્યારે આપણે બીજા આવા પારિભાષિક શબ્દોની શરૂઆત કરીશું. તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.